નવસારી જિલ્લામાં 2 હેક્ટરથી પણ વધુમાં ડાંગરની વાવણી કરવામાં આવી હતી અને આ ડાંગરના પાકને કાપણી માટે મહારાષ્ટ્રથી મજૂરો આવે છે, પણ લોકડાઉનને લીધે મજૂરો ન મળતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હાલ જે કોરોનો વાયરસની મહામારી ચાલી રહી છે તેના લીધે નવસારી જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. નવસારી જિલ્લામાં 2 હેક્ટરમાં ઉનાળા ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે. દર વર્ષે આ પાકની કાપણી માટે મહારાષ્ટ્રના નંદુરબારમાંથી મજૂરો લાવવામાં આવ્યા છે. આ લોકડાઉનના લીધે નંદુરબારથી લાવતા મજૂરોને લાવવા માટે નવસારી વહીવટીતંત્ર પાસેથી પરવાનગી માંગવામાં આવી હતી, જેથી કરીને જિલ્લામાં ડાંગરના ઊભા પાકને કાપણી પૂરી થાય અને ખેડૂતોને નુકસાની વેઠવાનું વારો નહીં આવે. મશીન દ્વારા કાપણી કરવાથી ખેડૂતોને પરવડે એમ નથી, ત્યારે જિલ્લાના ડાંગરના પાકથી નવસારી જિલ્લામાં ચાલતા હાલ 5 મિલોને પણ પૂરતા પ્રમાણમાં માલ મળી શકે છે. ખેડૂતોને મજૂરી ના મળે સાથે સાથે વરસાદની પણ ચિંતા સતાવી રહી છે. અત્યારે ડાંગર માંડ માંડ તૈયાર થઈ રહી છે અને લગભગ અત્યાર પછી વરસાદ 15 દિવસ કે 20 દિવસમાં કદાચ જો આવી પડે તો આ ડાંગર નકામી જાય. તો અત્યારે જે સમસ્યા છે એ મજૂરની સમસ્યા છે, અને મજૂર તાપી જિલ્લા અને નંદુરબાર જિલ્લામાંથી આવે છે. હવે એ જો તાપી જિલ્લા અને નંદુરબાર જિલ્લામાંથી જો મજૂરો ન આવે તો આ હજારો હેક્ટર ભાત ડાંગર બરબાદ થઈ જાય, કારણ કે 15 થી 20 દિવસની અંદર આની લણણી કરી લેવી પડે કે એને કાઢી લેવા પડે. અને બીજી એક વસ્તુ છે કે ભાત તો ડાંગર તો નીકળી જાય, પણ પુરેટિયા એના જે પરાર એ જે જાનવરો માટે એ બી બરબાદ થઈ જાય, અને એ જો બરબાદ થઈ જાય તો જાનવરોને ખાવાની પણ તકલીફ પડશે અને પૌવા માટેની ભાતની પણ તકલીફ પડશે, અને ખેડૂત દેવાદાર થઈ જશે એ અલગ વાત છે. શું ડિમાન્ડ છે આપની ખાસ કરીને? અમારે ખાસ ડિમાન્ડ એ છે કે તાપી જિલ્લા અને નંદુરબાર જિલ્લામાંથી જે અમારા કાયમી મજૂરો આવે છે, રેગ્યુલર અમારા જે વર્ષોથી આવે છે, એ મજૂરો ત્યાં રોકાઈ ગયા છે. કારણ કે એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ અમે ત્યાંથી કદાચ નીકળીએ તો અમને ત્યાંથી નીકળવા નથી દેતા, અને કદાચ ત્યાંથી અમે નીકળીએ તો ગુજરાતની અંદર અમને પ્રવેશ નથી આપતા. તો એ બંને જિલ્લાના અધિકારીઓ મળીને આ ખેડૂતોની સમસ્યા જો હલ કરે તો બહુ સારી વાત છે, ને તો ડાંગર નીકળી જાય. જો કે પાકના કપાય અને વરસાદ આવી જાય તો ખેડૂતો દેવાદર થઈ જાય છે, જેથી કરી નવસારી જિલ્લાના ખેડૂતો દ્વારા સરકારને વિનંતી કરવામાં આવી જેથી કરીને એમની ચિંતાનો કોઈ ઉકેલ આવે. દીપક વસાવાજી, 90 નવસારી.